વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર ગ્રુપની ઓનલાઈન એજ્યુકેશનમાં હું આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 7 આપણો વિષય છે ગણિત. એમાં જે તમારો ચેપ્ટર નંબર છે 9 એના વિશે આજે આપણે વાત કરવાની છે. તમારો ચેપ્ટર નંબર 9 છે એનું નામ શું છે તો કે સમય સંખ્યાઓ. તમે ધોરણ 6 માં સમય સંખ્યાઓ વિશે શીખી ગયા છો કે કોને કહેવાય. એનાથી થોડુંક આગળ તમારે અહીંયા શીખવાનું છે. તમારી જે ટેક્સ્ટબુક છે એટલે કે પાઠ્યપુસ્તક છે એનું જે સ્વાધ્યાય 9.1 છે એનો પહેલો દાખલો આપણે અહીંયા જોઈએ છીએ. તમારી ટેક્સ્ટબુક છે એ તમારે ખોલવાની રહેશે અને એમાં 9.1 નો પહેલો દાખલો જોવાનો છે તમારે. એમાં તમને શું કીધું છે તો કે નિમ્નલિખિત સમય સંખ્યાઓની વચ્ચે આવતી 5 સમય સંખ્યાઓ લખવાની છે. તમને પહેલો દાખલો શું કીધું છે કે -1 અને 0. -1 અને 0 ની વચ્ચે 5 સમય સંખ્યાઓ જે આવે તે તમારે શું કરવાની છે લખવાની. ઘણા વિદ્યાર્થીઓ શું કરશે અહીંયા સમય સંખ્યા દોરશે પછી અહીંયા 0 મૂકે અહીંયા -1 તો અહીંયા શું થઈ જાય એ લોકો કન્ફ્યુઝ થઈ જાય. તમારે શું વિચારવાનું છે આ 0 અને -1 ની વચ્ચે જે સમય સંખ્યાઓ આવે છે એ તમારે શું કરવાની છે લખવાની છે. તમને કેટલી સમય સંખ્યાઓ કીધી છે 5. તમને અહીંયા પ્રશ્નમાં એમ કે 6 તો તમારે અહીંયા શું લેવાનું છે અહીંયા આપણે જે સ્ટેપ કરીએ છીએ એમ અહીંયા -1 છે અને અહીંયા 0. આ બેની વચ્ચેની તમારે શું સંખ્યા લેવાની છે 5 કીધી હોય તો આને શેના વડે ગુણવાના તમારે -1 ને 6 વડે ગુણવાના. તમે જેટલા ઉપર વડે ગુણો એટલા તમારે શું કરવાના હોય નીચે વડે ગુણવાના હોય. અહીંયા 0 છે તો એને પણ તમારે શું કરવાના છે એ જ પ્રમાણે કરવાના. અહીંયા 0 છે તો કે 0 ગુણ્યા 6 અને 0 ગુણ્યા 6. અહીં તમારે શું કરવાનું છે તો કે જો -1 ગુણ્યા 6 કરો તો કેટલા આવી જાય -6 આવશે અને 6 એકા 6 અહીંયા આવી જશે. અહીંયા તમારે શું કરવાનું છે 0 ગુણ્યા તમે 6 કરો એટલે કે કેટલા આવી જાય અહીંયા 0 આવી જશે અને છેદમાં આપણી જે સંખ્યા કુલ આપણે લીધી હોય એ તમારે લખવાની રહેશે. હવે -6 અને 0 -6 ના છેદમાં 6 કેટલી સંખ્યાઓ અહીં -6. જો અહીંયા આપણે સંખ્યા રેખા ઉપર દોરીએ અહીંયા -6 છે એના છેદમાં 6 લીધી પછી અહીંયા શું છે તમારી 0 ના છેદમાં 6 લીધી તો એની પછી શું આવે -1 ના છેદમાં 6 -2 ના છેદમાં 6 -3 ના છેદમાં 6 -4 ના છેદમાં 6 -5 ના છેદમાં 6. તો તમારે આની અને આની વચ્ચેની જે 5 સમય સંખ્યાઓ તમને મળી તે તમારે શું લખવાની છે અહીંયા લખવાની છે. અહીંયા તમે લખી શકો કે અહીં -6 ના છેદમાં 6 અને 0 ના છેદમાં 6 ની વચ્ચે અહીંયા જો આપણે દસ્તા લીધો છે 6 કેમ કે ઉપર આપણે 6 વડે ગુણીએ તો નીચે પણ આપણે શેના વડે ગુણવું પડે 6 વડે ગુણવું પડે ત્યારે તમારા છેદમાં શું આવી જાય છે લસા આવે. નકર લસા તમારો આવી શકે નહીં. તેથી તેમની વચ્ચેની 5 સમય સંખ્યાઓ કઈ કઈ થઈ તો કે જો -6 ના છેદમાં 6 ઈ 1 પછી કે -5 ના છેદમાં 6 -4 ના છેદમાં 6 -3 ના છેદમાં 6 -2 ના છેદમાં 6 ને -1 ના છેદમાં 6. કેટલી થઈ 2 3 4 5 ને 6. તમારે કેટલી લેવાની છે તો કે 5. આ બધી એની શું છે તો કે સમય સંખ્યાઓ થઈ ગઈ. -1 અને 0 ની વચ્ચેની તમારી કુલ જે સમય સંખ્યાઓ છે એ તમને મળી જાય. જો અહીંયા આ બે ઉડી જાય એટલે તમને 1 મળી જાય કે મળી જાય
દાખલો છે એ જોઈએ. એમાં તમારે શું કરવાનું છે તો કે -1 અને -2 અને -1 ની વચ્ચે જે સમય સંખ્યાઓ એટલે કે આ સમય સંખ્યા છે, અહીંયા -2 છે, અહીંયા -1 અને આ 0, તો આ બે ની વચ્ચે 5 જે સમય સંખ્યાઓ આવતી હોય એ તમારે શું કરવાની છે, લેવાની છે. હવે તમને શું કીધું છે, 5 સમય સંખ્યાઓ કીધી છે, તો એનાથી તમારે શું કરવાનું, એક આગળ લેવાનું અને બેના છેદમાં આપણે શું કરવું છે તો કે એક સરખું લાવવા માટે જો ઉપર આપણે 6 વડે ગુણીએ છીએ તો નીચે પણ તમારે કેટલા વડે ગુણવા પડે, 6 વડે ગુણવા પડે, ત્યારે તમારા છેદ શું થાય તો કે સરખા થાય, નકર છેદ તમારા સરખા થાય નહીં. શું થઈ જાય તો કે 12, પણ કેવા થઈ જશે માઈનસ 1 ગુણ્યા 6 એટલે 6 થઈ જશે તમારા, 6 એકા 6 પણ કેવા માઈનસ, અને અહીંયા પણ 6 એકા 6. હવે આ બે ની વચ્ચે તમારે જે શું લખવાની છે, જે સમય સંખ્યાઓ આવે છે એ લખવાની રહેશે. અહીંયા આપણે શું કરીએ, હવે જો અહીં જો પહેલા તો આપણે જે સમય સંખ્યાઓ છે એના ઉપર જ આપણે નિરૂપણ કરીને જોઈ લઈએ. તમને શું કીધું હતું કે -1 અને -2 ની વચ્ચે જે સમય સંખ્યાઓ આવે છે એ તમારે શું કરવાની છે, લખવાની છે. જો -1 છે એની જગ્યાએ આપણે શું લીધું હતું કે આપણે લીધું નહીં, પણ અહીંયા શું આવે, જો આ 2 6 6 બી છે એટલે કાઈ ન હોય તો શું વધે, 1 તો આવે. પછી આના પછી શું આવશે, જો અહીંયા -2 છે એની જગ્યાએ તમે શું લીધું છે તો કે 12/6 આવે છે. તો આ બેના છેદ ઉડાડો તો તમને શું મળી જાય, 2 મળી જાય કે ન મળી જાય. તો એની પહેલા શું આવતું હશે, 11/6. એની પહેલા શું હોય તો કે 10/6, 9/6, 8/6, 7/6, 2 4 ને 5 વચ્ચેની તમને શું મળી ગઈ, બધી 5 એ 5 સમય સંખ્યાઓ મળી ગઈ. તો એ તમે અહીંયા લખી શકો કે અહીં જો કઈ છે તો કે 11/6, 10/6, 9/6, -8/6 અને -7/6. આ બધી આ સમય સંખ્યાઓ તમને મળી ગઈ. નીચે તમારે શું કરવાની છે, એને ખાલી લખવાની છે અહીં -2 અને -1 ની વચ્ચેની 5 સમય સંખ્યાઓ આ તમે આપણે જે અહીંયા ઉપર લખી છે એ લખવાની, -11/6, -10/6, -9/6, -8/6 અને -7/6. આ તમારો શું થયો કહેવાય તો કે આન્સર થયો કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો તમારે હોમવર્કમાં શું કરવાનું રહેશે કે આજે આપણે જે બે દાખલા જોયા છે એ ગણિતની જે બાકી બુક છે એની અંદર કરવાના, અને બીજા જે આના દાખલા છે એ તમારે શું કરવાના છે, ગણિતની બાકી બુકમાં તમારે કરવાના રહેશે. જે તમારે ટેક્સ્ટ બુકમાં તમને એક્ઝામ્પલ આપેલા છે એ પ્રમાણે જ આ બોર્ડમાં જે પ્રમાણે કરાવ્યા છે એ જ પ્રમાણે તમારે બીજા કરવાના રહેશે. થેન્ક યુ.